પોરબંદર મુખ્ય તો પ્રાચીન ગરબાનું કેન્દ્ર બન્યું છે, પરંતુ બીજી બાજુ તેમાં ભૂવાઓ ડાકલાના તાલે ધૂણતા હજુ પણ લોકો અંધશ્રદ્ધામાં જીવે છે તેવું પ્રતીત થઈ રહ્યું છે। પોરબંદરના ઠકર પ્લોટ વિસ્તારમાં રાજા રજવાડાના વખતથી ચાલતી પ્રાચીન ગરબીમાં મોટી સંખ્યામાં બાળાઓ રાસ રમવા આવે છે અને રોજે રોજ ગરબાની સાથે અલગ અલગ નાટક પણ હોય છે। પરંતુ ગઈકાલે રાત્રે આ બાળકીઓએ એક અનોખું નાટક કરી લોકોને સમજાવ્યું હતું, જેમાં લોકોના મનમાંથી અંધશ્રદ્ધા દૂર થાય તે માટે આ બાળકોએ ડાક વાગે ભૂવા ધૂણેનું અનોખું નાટક બનાવ્યું, લોકોને સંદેશો આપ્યો હતો અને આ સંદેશમાં લોકોને આવી ખોટી અંધશ્રદ્ધામાં ન જોડાય તેવું જણાવ્યું હતું। આપણા દેશમાં કોઈ અંધશ્રદ્ધાનો ભોગ ન બને તે માટેનું નાટક બનાવવામાં આવ્યું હતું। હું આ ગરબીના 45 વર્ષથી હું રહું છું અહીંયા અને આ બધું નાટક અમે લોકો કરાવીએ છીએ। અમે ડાક વાગે ભૂવા ધૂણે કરાવીએ છીએ, કૃષ્ણ જન્મ કરાવીએ છીએ, ગોકુળ મથુરા કરાવીએ છીએ। આ બધું કરાવવા માટે નાટકને હું લોકોમાં કહેવા માગું છું કે તમે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો। આ 45 વર્ષથી એકને એક નાટક અમે કરાવીએ છીએ, ડાક વાગે ભૂવા ધૂણે, એ અંધશ્રદ્ધામાંથી તમે ખાસ નીકળી જાઓ ને એ માટે અમે લોકો આ કરાવીએ છીએ। નમસ્તે। બીજી બાજુ જોવા જઈએ તો અર્વાચીન ગરબીઓમાં પણ ખેલૈયા તગડા રૂપિયા ખર્ચ કરી લોકો ગરબીઓનું સ્વરૂપ ડિસ્કોમાં દર્શાવે છે અને ધૂમ ફિલ્મીના ગીતો પર ડિસ્કો ગરબીની મજા ફેસ્ટિવલમાં ફેલાયેલ હોય છે અને બીજી બાજુ ગરબીના આયોજકો લોકોને પ્રાચીન ગરબાનું સ્થાન અને મહત્વ જાળવી રાખવા અપીલ કરે છે। ચેતન ઠકરાનો રિપોર્ટ, S9 ન્યૂઝ, પોરબંદર।